फ्रेंड्स, तमारुं स्वागत है मारी चेनल में। आज आपणे बनावीशुं ममरामांथी बनतो एकदम चटपटो नवो नास्तो। तो आ नास्तो खावामां एकदम टेस्टी लागशे अने ज्यारे पण तमने हलकी फूलकी भूख लागी होय अने कंईक चटपटुं खावानुं मन थयुं होय तो फक्त 5 ज मिनिटमां आ झटपटथी ममरानो नास्तो बनावीने तैयार करी शको छो। घरमां नाना बाळकोथी लई मोटा बधाने बहु ज पसंद आवशे। तो चालो बनावीए। रेसिपी सारी लागे तो विडियोने लाइक करजो, वधुमां वधु शेर करजो। અને જો તમને મારી રેસિપીઓ સારી લાગતી હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ બટનને ક્લિક કરજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવશે। હવે એકદમ ઝટપટ બની જાય તેવો મમરાનો નાસ્તો બનાવવા માટે મેં અહીંયા 3 કપ જેટલા મમરા લઈ લીધા છે। હવે આપણે આ રીતનું કોઈ પણ એક મોટું અને ઊંડું વાસણ લઈશું અને બધા મમરાને તેમાં ઉમેરી દઈશું। તો અહીંયા ખાસ તમારે મમરાને આ રીતે ઊંડું વાસણ હોય તેમાં જ ઉમેરવાના છે। હવે સૌથી પહેલા તો આપણે મમરાને એકદમ સરસ રીતે વોશ કરી લઈશું। તો તેમાં 3 ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું। તો અહીંયા મમરાને આપણે વધારે સમય સુધી પલાળીને નથી રાખવાના। આ રીતે પાણી ઉમેરી દીધા પછી ઉપરથી આપણે મમરાને આ રીતે એકવાર ઉપર નીચે કરી લઈશું। તો થોડીક જ વારમાં આપણે આ રીતે બધા મમરાને ઉપર નીચે કરીશું એટલે આપણા મમરા એકદમ સરસ રીતે સોફ્ટ થઈને પલળી જશે। હવે આ રીતે આપણે સાઈડ પર એક બાઉલ રાખીશું અને બધા જ મમરાને આ રીતે પાણીમાંથી નિતારીને બાઉલમાં ઉમેરી દઈશું। તો અહીંયા આપણે મમરાને એકદમ નીચોવીને નથી નીકાળવાના, ફક્ત આ જ રીતે તેમાંથી બધું પાણી નીતરી જાય એ જ રીતે આપણે તેમાંથી પાણી નિતારીને બાઉલમાં ઉમેરી દઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો મેં બધા જ મમરાને આ રીતે નીકાળી લીધા છે અને આપણા મમરા બિલકુલ પણ તૂટ્યા નથી। બધા જ મમરા આ રીતે આખા છે અને એકદમ સરસ રીતે પલળી પણ ગયા છે। હવે નાસ્તો બનાવવા માટે આપણે ગેસ ઉપર એક પેન રાખીશું અને તેમાં 2 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીશું। તેલ ગરમ થઈ જાય એટલે તેમાં અડધી ટીસ્પૂન રાઈ ઉમેરીશું અને રાઈને એકદમ સરસ રીતે ફૂટવા દઈશું। રાઈ એકદમ સરસ રીતે ફૂટી જાય એટલે તેમાં અડધી ટીસ્પૂન જીરો ઉમેરીશું અને જીરાનો હલકો કલર બદલાવા દઈશું। જીરાનો હલકો કલર બદલાઈ જાય એટલે તેમાં 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરીશું અને હવે તેમાં 2 ટેબલસ્પૂન જેટલા કાચા સિંગદાણા ઉમેરીશું અને સ્લો ગેસની ફ્લેમ પર આપણા સિંગદાણાનો હલકો કલર ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી તેને આ રીતે તેલમાં સાતળીશું। અહીંયા થોડીક જ વારમાં તમે જોઈ શકો છો આપણા સિંગદાણાનો આ રીતે હલકો કલર ટ્રાન્સપરન્ટ થઈ ગયો છે। હવે તેમાં એક ઝીણી કટ કરેલી મીડિયમ સાઇઝની ડુંગળી ઉમેરી દઈશું। 8 થી 10 મીઠા લીમડાના પાન ઉમેરીશું અને હવે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું અને 2 મિનિટ માટે આપણે ડુંગળીને સાતળીશું। તો અહીંયા આપણે ડુંગળીનો વધારે પડતો કલર ચેન્જ નથી કરવાનો, ફક્ત સ્લો ગેસની ફ્લેમ પર તેને 2 જ મિનિટ માટે સાતળીશું। ડુંગળી સતળાઈ જાય એટલે હવે તેમાં અડધી ટીસ્પૂન આદુની પેસ્ટ ઉમેરીશું। 2 ઝીણા કટ કરેલા લીલા મરચાં ઉમેરીશું। તો અહીંયા મરચાં તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછા કરી શકો છો। હવે આદુની પેસ્ટ અને મરચાંને પણ આપણે 1 મિનિટ માટે સ્લો ગેસની ફ્લેમ પર સાતળીશું। આદુ મરચાં સતળાઈ જાય એટલે તેમાં 2 ટેબલસ્પૂન જેટલું ઝીણું કટ કરેલું કેપ્સિકમ ઉમેરી દઈશું અને કેપ્સિકમને પણ આપણે 2 મિનિટ માટે સાતળીશું। તો અહીંયા આપણે બધા જ વેજીટેબલ્સને વધારે પડતા ઓવરકુક નથી કરવાના, ફક્ત થોડા ક્રન્ચી રહે એ જ રીતે આપણે તેને 2 મિનિટ માટે સાતળીશું એટલે તેનો ટેસ્ટ એકદમ સરસ એવો લાગશે નાસ્તામાં। કેપ્સિકમ સતળાઈ જાય એટલે હવે તેમાં 2 ટેબલસ્પૂન જેટલું ઝીણું કટ કરેલું ટામેટું ઉમેરીશું અને ટામેટાને પણ આપણે 2 મિનિટ માટે સ્લો ગેસની ફ્લેમ પર સાતળીશું। તો અહીંયા મેં બધા જ વેજીટેબલ્સને થોડા ક્રન્ચી રહે એ રીતે સાતળી લીધા છે। હવે આપણે જે મમરાને પલાળીને તૈયાર કરેલા તે મમરા આપણે પેનમાં ઉમેરીશું। તો અહીંયા તમે જોઈ શકો છો આપણા બધા જ મમરા આ રીતે એકદમ છૂટા છૂટા થયા છે અને બિલકુલ તૂટ્યા પણ નથી। હવે ઉપરથી આપણે મસાલા કરી લઈશું। તો અડધી ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું। તો અહીંયા મરચું તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછું કરી શકો છો। અડધી ટીસ્પૂન ધાણા પાવડર ઉમેરીશું। અડધી ટીસ્પૂન કરતાં થોડોક ઓછો હળદર પાવડર ઉમેરીશું અને હવે તેમાં અડધી ટીસ્પૂન કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું। અડધી ટીસ્પૂન આમચૂર પાવડર ઉમેરીશું। અહીંયા જો આમચૂર પાવડર ના હોય તો તમે તેની જગ્યાએ અડધા લીંબુના રસનો ઉપયોગ પણ કરી શકો છો। 1 ટીસ્પૂન જેટલી આખી ખાંડ ઉમેરીશું।
અને હવે બધા જ મસાલાને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું, એટલે મસાલાનું કોટિંગ આપણા મમરા સાથે એકદમ સરસ રીતે થઈ જશે। અને મિક્સ કરતી વખતે તમારે ખાસ ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે। અહીંયા તમે જોઈ શકો છો મેં બધી જ વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લીધી છે અને બધા જ મસાલાનું કોટિંગ આપણા બધા જ મમરા ઉપર એકદમ સરસ એવું થઈ ગયું છે। તો હવે આ રીતે આપણે બધા મમરાને પેનમાં ફેલાવીને તેને 2 મિનિટ માટે કૂક કરી લઈશું। 2 મિનિટ જેવું થઈ જાય ત્યાર પછી ઉપરથી ઝીણા કટ કરેલા લીલા ધાણા ઉમેરીશું અને ગેસની ફ્લેમ ઓફ કરીને એકદમ સારી રીતે મિક્સ કરીશું। તો અહીંયા એકદમ ટેસ્ટી અને ચટપટો એવો આપણો મમરાનો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે। તો આ રેસીપીને સુસલા પણ કહેવામાં આવે છે। તો જ્યારે પણ તમને કંઈ હલકી ફૂલકી ભૂખ લાગી હોય અને ચટપટું ખાવાનું મન થયું હોય અને વધારે સમય ના હોય તો તમે આ રીતે સુસલા બનાવીને તૈયાર કરી શકો છો। એકદમ ટેસ્ટી એવા લાગશે અને એકદમ ઓછા સમયમાં બનીને તૈયાર પણ થઈ જશે। અને ઉપરથી આપણે થોડીક સેવ સ્પ્રિંકલ કરીશું એટલે ખાવામાં બહુ સારો એવો ટેસ્ટ લાગશે। તો તમે ક્યારે આ રીતે સુસલાની રેસીપી ઘરે ટ્રાય ના કરી હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો। અને આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો। રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ બટનને ક્લિક કરજો એટલે નવી રેસીપીના નોટિફિકેશન આવે। થેન્ક યુ ફોર વોચિંગ।